હાંકતો ગાવિયો સિંહ ડાલા મથો કાળ જાળ દાડાળો હાલિયો દેતો ડુંગરા ડણક અને હાથિયા મૃગરા ઢૂંઢ હાલિયા પૃથ્વીરે માથે લાગિયા કેતારા કેતા કરેના બાણા બહુની નટાળો મતી ક્રોધ વાળો કોપ વાળો ઢાળે નસા મોઢ ઢાળો કરતો હુંકાર એ હાવજ આવતો હોય અને આપણે આમ હાલ્યા જાય ધીરા ધીરા કોઈ પ્રકારના ખોટા દેકારા કર્યા વગર તો એ હાવજ આમ જોવે આમ જોવે આમ જોવે પછી પૂંછડાને વળ દે ઝાડવા આમ કરે ને પછી તરી જાય શું કામ ખબર એ એમ કે આપણો માણસ છે આપણી વડે જ નથી એના આમાં કઈ ડગલા થોડા માંડવાના હોય એને પાસે શીખવા જેવું છે હા એટલે એ આપણી વડ નથી પણ આ બધું આપણે એના માટે લડવા માટે બધું કરવું પડે એટલે આમાં અમને તો ખૂબ મોજ આવે છે